રેસ્ટોરન્ટમાં મસાલા ઢોસા ખાવા જઈએ ને એટલે હવે તો ફ્યુઝન ઢોસાનું મેનુ મળે, પણ મસાલા ઢોસા, મૈસૂર મસાલા ઢોસા પછી બધાના મનપસંદ હોય ને તો તે છે જીની ઢોસા અને પાવભાજી ઢોસા. અને રેસ્ટોરન્ટમાં આ ઢોસા જોઈ અને એવો તો વિચાર આવે કે આ ઢોસા સહેલાઈથી ઝટપટ ઘરમાં કેમ બને. તો ચાલો આજે એકદમ ઝટપટ અને રેસ્ટોરન્ટ જેવા પાવભાજી ઢોસા અને જીની ઢોસા બનાવીએ. બનાવવાની શરૂઆત પાવભાજી ઢોસાથી કરવાની છે. તેના માટે આપણે સૌથી પહેલાં ઢોસાના ગરમ તવા પર તેલ પાણીનું મિશ્રણ છાંટી ટીશ્યુ પેપર વડે તવો લૂછી લઈ અને તવાનું ટેમ્પરેચર બેલેન્સ કરી લઈએ. પછી બનાવેલું ઢોસાનું ખીરું છે ને તે તવા પર ઉમેરી અને ખીરાને તવા પર ફેલાવી દઈએ. પરફેક્ટ માપ સાથે આ ઢોસાનું ખીરું કઈ રીતે બનાવવું ને જેથી આ ક્રિસ્પી જાળીદાર ઢોસા બને, તેના માટેનો વિડીયો અમારી સાઉથ ઇન્ડિયન રેસિપીની આ સિરીઝમાં પહેલા વિડીયોમાં જ બનાવી અને મૂક્યો છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો તે પણ જોઈ લેજો. આખા તવા પર ફેલાવેલા ઢોસાની ફ્લેમ છે ને હવે મીડિયમ જ રાખવાની છે અને ઢોસા પર 1 ટીસ્પૂન તેલ ફેલાવી દેવાનું છે. ત્યાર પછી ઢોસા ઉપર થોડી સમારેલી ડુંગળીના ટુકડા ઉમેરશું. તેની સાથે ચોપ્ડ કેપ્સિકમના ટુકડા, નાના સમારેલા ટમેટાના ટુકડા ઉમેરશું. સાથે કોબીજ, બટેટા અને રીંગણ જેવા બાફેલા શાકભાજી લગભગ અડધી વાટકી જેટલા ઉમેરવાના છે. તેની સાથે જ હવે 2 ટીસ્પૂન જેટલો શેઝવાન સોસ, 1 ટીસ્પૂન ટોમેટો કેચઅપ અને 1 ટીસ્પૂન બટર એટલે કે માખણ છે ને તે ઉમેરવાનું છે. તેની સાથે 1 ટીસ્પૂન ઘરમાં કોઈ પણ વાપરતો પાઉંભાજીનો મસાલો હોય ને તે ઉમેરવાનો. ત્યાર પછી ઢોસા ઉપર જ ચમચી વડે આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી ડુંગળી, ટમેટા, કેપ્સિકમ, બોઇલ્ડ શાકભાજી, મસાલા થોડા એવા મિક્સ થઈ જાય. પણ બધા મસાલા અને શાક એકદમ બધું સરસ મેશ થઈ જાય ને તો જ પાઉંભાજી ઢોસાનો ઓરિજિનલ ટેસ્ટ આવે. તેના માટે મેશર લઈશું અને આ રીતે એકદમ વ્યવસ્થિત મસાલા છે ને તે મેશ કરશું. લગભગ 1 મિનિટ સુધી આ રીતે મેશ કરવાથી પાઉંભાજી મસાલા સાથે બધી સબ્જી મિક્સ થઈ અને એકદમ સુગંધીદાર ઓરિજિનલ પાઉંભાજીના સ્વાદનો અને સુગંધનો એકદમ મસ્ત મિશ્રણ બની અને તૈયાર થઈ જાય છે. તો હવે આ જ મિશ્રણને આપણે ચમચી વડે આખા ઢોસા પર સ્પ્રેડ કરી દેવાનું છે, જેથી આ પાઉંભાજી ઢોસો ખાઈએ ને ત્યારે ઢોસાની એકે એક બાઈટમાં પાઉંભાજીનો સ્વાદ મળે. બધો મસાલો ફેલાવાઈ જાય ને એટલા સમયમાં ઢોસો નીચેથી પણ એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયો છે. તો બનેલા ઢોસાની આસપાસ આ રીતે 1 ચમચી જેટલું તેલ ફેલાવી દેવાનું છે અને ત્યાર પછી ઢોસાને આ રીતે તવાથી અલગ કરી એક સાઈડ ફોલ્ડ કરી લઈએ. આ જ રીતે હવે સામેની સાઈડથી પણ ફોલ્ડ કરી લઈએ. એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન પડ સાથે ક્રન્ચી ટેસ્ટી પાઉંભાજી ઢોસો બની ગયો છે. તો ફોલ્ડ કરેલા પાઉંભાજી ઢોસાને હવે એક ડીશમાં લઈ લઈશું અને ડીશમાં જ આ રીતે ક્રોસમાં 2 ટુકડા કરી લેવાના છે, જેથી લુકમાં પણ રેસ્ટોરન્ટ સ્ટાઇલનો પાઉંભાજી ઢોસો લાગે. ટુકડા કરેલ સ્વાદિષ્ટ પાઉંભાજી ઢોસાને ડીશમાં કોપરાની ચટણી સાથે પીરસી પણ લેવાનો છે અને ત્યારબાદ તેના ઉપર ચીઝ પણ ખમણી અને ગાર્નિશ કરી લઈશું. એકદમ સ્વાદિષ્ટ પાઉંભાજી ઢોસો આ રીતે ઘરમાં બનાવી અને પીરસો ને તો ઓરિજિનલ પાઉંભાજીના સ્વાદ સાથે આ ઢોસો બધાને રેસ્ટોરન્ટની યાદ અપાવી દેશે. હવે બનાવીએ બધાના મનપસંદ નાના નાના ગોળ રોલમાં મળતા જીની ઢોસા. તો જીની ઢોસા બનાવવા માટે પહેલાં જોઈશે એક ખાસ જીની ઢોસાનો મસાલો. આ સ્વાદિષ્ટ મસાલો બનાવવા માટે આપણે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં 1 ટેબલ સ્પૂન માખણ અને એની સાથે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરશું. બંને સાથે ગરમ થાય છે ત્યારે તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી થોડા એવા સાતળશું. સાથે સાથે તેમાં સમારેલા કેપ્સિકમના ટુકડા અને ઝીણી સમારેલી કોબીજ અને 1 ટમેટાના ઝીણા સમારેલા ટુકડા પણ ઉમેરી બધું મિક્સ કરતા જઈ અને થોડું એવું સાતળી લેવાનું છે. લગભગ 1 મિનિટ સુધી સાતળ્યા પછી તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેરી પેનને ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર લગભગ 3 થી 4 મિનિટ ચડવા દેવાનું છે. અંદાજે 3 મિનિટ પછી પેનનું ઢાંકણ ખોલી લઈએ. જુઓ, શાકભાજી છે ને તે અધકચરા ચડી ગયા છે અને થોડા ક્રન્ચી પણ રહ્યા છે. તો આ સમયે ચડતા શાકભાજીમાં 2 ટીસ્પૂન ટોમેટો કેચઅપ ઉમેરશું. સાથે રેડ ચીલી સોસ 1 ટીસ્પૂન ઉમેરવાનો છે. એ ઉપરાંત શેઝવાન ચટણી 1 ટીસ્પૂન ઉમેરશું. તેની સાથે મસાલામાં 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, અડધી ટીસ્પૂન મીઠું અને સમારેલી કોથમીર ઉમેરી બધું મિક્સ કરતા જઈ અને સાતળવાનું છે, જેથી બધા મસાલા, સોસ શાકમાં એકદમ સરસ મિક્સ થઈ જાય અને જીની ઢોસા માટેનો એકદમ સુપર ટેસ્ટી મસાલો બને. ઉપરથી વધારે 1 ટેબલ સ્પૂન પાણી પણ ઉમેરી દઈશું, જેથી આ મિશ્રણ છે ને તે સહેજ એવું સોફ્ટ બને. બધું મિક્સ કર્યા પછી ઉપરથી અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી ફરી એક વખત મિક્સ કરી લેવાનું છે, જેથી આ મસાલાનો કલર પણ એકદમ સરસ લાલ ચટક આવે.
બસ જીની ઢોસા માટેનો પરફેક્ટ મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. એટલે હવે પેનને ગેસ પરથી નીચે ઉતારી આ મસાલો સહેજ એવો ઠંડો થવા દેવાનો છે. હવે બનેલા આ ટેસ્ટી મસાલાનો ઉપયોગ કરી આપણે ઝીનો ઢોસો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા ઢોસાના તવા પર તેલ પાણી છાંટી અને તવાનું ટેમ્પરેચર બેલેન્સ કર્યા પછી બનાવેલા ઢોસાના ખીરાને તવા ઉપર ઉમેરી અને ફેલાવી દઈએ. ઢોસો ફેલાવાઈ જાય ને એ પછી ગેસની ફ્લેમ છે ને તે મીડિયમ જ રાખતા બનાવેલા આ ઢોસા ઉપર 1 ટીસ્પૂન બટર ઉમેરશું. આ બટરનું આખા ઢોસા પર ફેલાવી અને લેયર બનાવી લેવાનું છે. હવે બનાવેલા વેજીટેબલના લાલ મસાલાને આ રીતે લગાવેલા બટર ઉપર આખા ઢોસા પર વ્યવસ્થિત ફેલાવી દઈશું. બસ આ રીતે ઢોસા ઉપર મસાલાનું એક લાલ લેયર બનાવી લેવાનું છે. અહીં ઢોસા પર મસાલો ફેલાવાઈ જાય ને એટલે થોડું એવું ખમણેલું પનીર પણ આ મસાલા પર ફેલાવી દઈશું. પસંદગી પ્રમાણે પનીર વધારે કે ઓછું વાપરી શકાય છે. તેની સાથે જ એક ચીઝનો ક્યુબ લઈ તેને પણ ખમણી વડે ખમણ કરી આ ઢોસામાં ઉપર તરફ સ્પ્રેડ કરી લેવાનું. ચીઝ સ્પ્રેડ થયાની સાથે જ નીચે તરફ મીડિયમ ફ્લેમ ચાલુ હોવાથી ઉપર ચીઝ છે ને તે મેલ્ટ થવા લાગશે. તો આ સમયે થોડું એવું તેલ અથવા તો બટર ઢોસાની ચારે બાજુ ફેલાવી દઈશું. હવે ઢોસાને તવા ઉપરથી ઉખાડતા નીચે તરફ લાઇટ ગોલ્ડન પડ સાથે એકદમ પરફેક્ટ ક્રિસ્પી ઢોસો બની અને તૈયાર થઈ ગયો છે. પણ રેસ્ટોરન્ટમાં આ ઝીની ઢોસો છે ને તે અલગ રીતે પીરસાય છે. તો તેના માટે બનાવેલા ઢોસાનો તવો છે ને તે ગેસ પરથી ઉતારી લઈએ અને આ ઢોસાને તવા પરથી એક ડીશમાં ફોલ્ડ કર્યા વગર સીધો જ આ રીતે લઈ લેવાનો છે. ડીશમાં આ ક્રિસ્પી ઝીની ઢોસો લઈ લીધા પછી હવે પીઝા કટર વડે આ રીતે લાંબા કટ પાડી લેવાના. અહીં આ રીતે કટ પાડતા આવતા અવાજ પરથી તમને ખ્યાલ આવી જશે કે ઢોસો છે ને તે નીચેથી કેટલો સરસ ક્રિસ્પી બન્યો હશે. તો આવી રીતે આખા ઢોસામાં ટોટલ 3 કટ પાડી અને 4 લાંબા ટુકડા કરી લેવાના છે. બસ ઢોસાના લાંબા ટુકડા થઈ ગયા પછી કરેલા ટુકડામાંથી એક ટુકડાને આ રીતે ગોળ ગોળ ફોલ્ડ કરી લેવાનું. ઉપરથી ક્રિસ્પી પડ સાથે અંદરથી સ્વાદિષ્ટ મસાલાને લીધે રાઉન્ડ રોલમાં બનેલા ઝીની ઢોસા રેસ્ટોરન્ટમાં આ જ રીતે પીરસાય છે. આ જ રીતે બધા ટુકડાના રાઉન્ડ રોલ બની જાય ને એટલે તેને કોપરાની ચટણી સાથે પીરસી પણ લઈએ. ઝીની ઢોસાના બધા રોલ ગોઠવ્યા પછી ઉપરથી થોડું એવું ચીઝ ખમણી અને ગાર્નિશ કરી લેવાનું છે. જોતા જ મન થઈ ગયું ને કે આ તો રેસ્ટોરન્ટમાં મળે તેવા ઝીની ઢોસા. જોયું ને કેટલી સરળ રીતે રેસ્ટોરન્ટ જેવા ઝીની ઢોસા આપણે ઘરે બનાવી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે નાના મોટા સૌની મનપસંદ ઝીની ઢોસા અને પાવભાજી ઢોસા બંને ફ્લેવરના ઢોસા ઘરે એકદમ સરળ રીતે બનાવીએ. તમને આ બંને ઢોસાની રીત કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. તેની સાથે જ આ ઢોસા ઘરે બનાવજો અને બધાને પીરસજો. ઘરમાં કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ ઢોસા છે ને તે ઘરે બનાવેલા છે, રેસ્ટોરન્ટમાંથી નથી લીધેલા. સાથે જ આ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. તેની સાથે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી સાઉથ ઇન્ડિયન રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.